નમસ્તે ફ્રેન્ડ્સ, નીલુઝ રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગુજરાતી કાઠિયાવાડી વડીવાળી કઢી. વડીથી કઢીનો ટેસ્ટ વધી જાય છે અને બહુ ટેસ્ટી લાગે છે. અને આ બનાવવું બહુ ઇઝી છે. 5-7 મિનિટમાં તમારી કઢી તૈયાર થઈ જશે. હવે બનાવવા માટે 1 કપ દહીં લેવાનું અને દહીં થોડું ખાટું લેવાનું છે. એમાં 3 ચમચા ચણાનો લોટ હવે બરાબર મિક્સ કરવાનું કે ગઠ્ઠા રહે નહીં. ફ્રેન્ડ્સ, આ ખીચડીમાં પણ બહુ સારી લાગે છે. ખીચડી, રોટલી, ભાખરી કસ્સાની પણ સાથે ખાઓ. વડીને લીધે ટેસ્ટ કઢીનો બહુ સારો લાગે છે. હવે પાણી નાખીને આપણે બરાબર વલોવી કાઢવાનું છે. અને વલોવતા પહેલાં મીઠું સ્વાદ અનુસાર નાખશું. આમાં જરી પણ ગઠ્ઠા રહેવાના જોઈએ. હવે આપણું દહીં તૈયાર છે. એક પૈણીમાં હવે આપણે ઘી કે તેલ, તમને જે કંઈ અનુકૂળ હોય એ આપણે લેવાનું છે, 2 ચમચા. હવે એમાં આપણે લઈશું 1 ચમચી જીરું, 1 ચમચી મેથીના દાણા, અને હું અહીંયા તજ અને લવિંગ નાખવાનું ભૂલી ગઈ છું, તો મેં પાછળથી નાખ્યા છે. તો આ વખતે તમે આમાં તજ અને લવિંગ પણ સાથે નાખી દેજો. સો જીરું, મેથી, તજ અને લવિંગને બરાબર થવા દેવાના. બરાબર થઈ જાય એટલે આપણે એમાં નાખશું 2 મોટા લાલ મરચા, કરી લીવ્સ એટલે લીમડો અને લીલા મરચા. હવે લાલ મરચા અને લીલા મરચા તમે તમારી અનુકૂળ લઈ શકો છો. હવે આપણે એમાં નાખશું 1 કપ વડી. હવે મીડિયમ ફ્લેમ પર આપણે વડીને લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકશું. આ શેકવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, નહીં તો કાચી રહી જશે. એટલે મીડિયમ ફ્લેમ પર તમારે શેકવાની છે. હવે તમે જુઓ છો, નાઇસ બ્રાઉન કલર આવી ગયો છે. વડી બરાબર શેકાઈ ગઈ છે. હવે આપણે અંદર એડ કરશું કઢી માટે જે દહીં બનાવ્યું છે એ. હવે એમાં જોઈએ એ પ્રમાણે પાણી નાખવાનું કે તમને કેટલી પતલી કે જાડી કઢી જોઈએ છે. પણ આ કઢી જરા થોડી જાડી હોય તો વધારે સારી લાગે છે. હવે 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી સાકર. બધું મેજરમેન્ટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખેલું છે. હવે આપણે કન્ટિન્યુઅસ હલાવવાનું છે જ્યાં સુધી ઉકળો આવે નહીં ત્યાં સુધી. હવે આપણે એમાં નાખશું બારીક સમારેલી કોથમીર. ફ્રેન્ડ્સ, આ એટલી ટેસ્ટી લાગે છે કે તમને કોઈક વાર જો શાક બનાવવાનું મન ન થાય અને ચાલુ કઢી બનાવવાની બદલે વડી નાખી દો તો મજા આવી જાય છે ટેસ્ટમાં. હવે કઢી ઉકળવા આવી છે અને તમે જોશો કે વડી પણ સાઈઝમાં મોટી થઈ ગઈ છે, ફૂલી ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ જાય છે. એટલે મોઢામાં પણ ખાઈએ ત્યારે બહુ સરસ ટેસ્ટી લાગે છે. સો આપણી કઢી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરશું. હવે સર્વ કરશું. આપણી ટેસ્ટી કાઠિયાવાડી વડીવાળી કઢી તૈયાર છે. તમે જુઓ કે કેટલી ફાઇન રીતે વડી ફૂલેલી છે. એકદમ યમ્મી લાગે છે. જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.